હેલો, ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ, કેમ છો બધા? મજામાં ને? અંજલિ વિદ્યાલયમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ છ, વિષય ગુજરાતી, પાઠ 8, બિરબલની યુક્તિ. તો બાળમિત્રો, તમે બધાએ સાંભળ્યું જ હશે કે અકબર બિરબલની વાર્તા તમે જોઈ પણ હશે કે કેવી રીતે બિરબલ છે એ ચતુરાઈથી અકબર બાદશાહને બધું સમજાવે છે. કંઈ પણ મુશ્કેલીનું સમાધાન એ બિરબલ તરત જ કરી આપે છે. એટલે કે બિરબલની યુક્તિ આ પાઠનું નામ જ છે. આમાં એક બિરબલે જે ચતુરાઈ કરી છે અને જે રાજા હોય છે એને ગુનો દેખાય છે કે આ વ્યક્તિ છે એને ગુનો કર્યો છે, એને એ જ દેખાય છે ખાલી. પણ એની પાછળ જે કારણ હોય છે એ એને દેખાતું નથી. એટલા માટે બિરબલ છે એ પોતાની યુક્તિથી પહેલાં માણસનો જીવ બચાવી લે છે. તો આપણે શરૂઆત કરશું, પહેલાં એના વિશે થોડુંક જાણીએ કે લોકોમાં જાત જાતના વહેમ અને સુકન અપસુકનની અનેક માન્યતા જોવા મળે છે. આપણા દેશમાં ખબર જ છે કે જાત જાતના વહેમો પાડે અને સુકન થાય અપસુકન થાય. તમને ખબર છે, કોક આપણે એમ કે બિલ્લી રસ્તા બિલાડી છે એ રસ્તામાંથી બહાર આપણે હાલતા હોય ને એનાથી પસાર થઈ જાય તો કોક એમ કે હવે એ બાજુથી ન જવાય કારણ કે એની અપસુકન થઈ ગયું. એટલે કે આપણા દેશમાં ઘણી આવી વહેમોય પાડે છે કે આમ થયું તો આમ થશે, આમ થયું તો આમ થશે. એટલે વહેમો અને અપસુકનો વધારે જોવા મળે છે. સુકન અપસુકનમાં એ બધામાં વધારે માને છે. આ પાઠમાં બાદશાહ અકબરનો વહેમ ચતુર બિરબલ દૂર કરે છે. આ પાઠમાં છે એ અકબર બાદશાહ છે એ વહેમ કરે છે અને વહેમ પડે છે, અને એનો વહેમ છે એ બિરબલ કેવો તો કે ચતુરાઈથી દૂર કરે છે. તેની ચોટદાર રજૂઆત છે, દિલ્હીમાં અકબર બાદશાહ રાજ્ય કરતા હતા ત્યારે તેમના દરબારમાં બિરબલ ચતુર વજીર હતા. તો કે એક આ ચોટદાર રજૂઆત છે, એટલે આમાં એ પાઠમાં રજૂઆત કરવામાં આવી છે. દિલ્હી રાજ્યમાં તો કે જે અકબર બાદશાહ છે તે રાજ્ય કરતા હતા અને એના દરબારમાં કોણ તો કે બિરબલ જેવો ચતુર વજીર હતો. બાદશાહ તેમને જાત જાતના કોયડા પૂછતા હતા અને બિરબલ એ કોયડા ઉકેલી આપતા હતા. બિરબલની ચતુરાઈની ઘણી વાતો એમનામાંની એક અહીં આપી છે. એટલે કે બાદશાહ છે એ તો કે એને જાત જાતના કોયડા એટલે કે પઝલ એ પૂછતા હતા. પઝલ એટલે એવી રીતે વાત કરવામાં નથી આવી કે એને ગમે એવા પ્રશ્ન પૂછે ને તો એ બિરબલની ચતુરાઈથી એને સાચો જવાબ આપી જ દે. અને બિરબલની જે વાત છે એ બિરબલની યુક્તિ છે એ બધે પ્રખ્યાત હતી કે બિરબલ ગમે તેવું કાર્ય હોય ને તો એને ઉકેલીને જ બહાર પાડી દે. એમાંની એક વાત છે એ અહીંયા આપવામાં આવી છે. હવે શું વાત છે ચાલો આપણે એને જોઈએ. એક દિવસ બાદશાહ તો કે સવારે બાદશાહ સવારેમાં ઉઠીને મહેલના ઝરૂખાની નીચે નજર કરી ત્યારે જોયું તો એક નોકર ઝાડુની ચોગાન વાળી રહ્યો હતો. એક દિવસ સવારે જ્યારે બાદશાહ ઉઠ્યા ત્યારે એને મહેલમાંથી ઝરૂખાની નીચે નજર કરી, એટલે મહેલમાં પોતાના ઝરૂખામાં ઊભા હતા. ઝરૂખા એટલે કે આપણે બાલ્કની કહીએ ને, પહેલાંના સમયમાં શું કે ઝરૂખો, તો કે એની આવી ઊભા હતા અને એને નીચે નજર કરીને જોયું. તો શું જોયું એને નજર કરીને? તો કે એક જે ઝાડુવાળો નોકર છે એ પોતાનું ત્યાં ફળ જે આંગણ હતું એ વાળી રહ્યો હતો. બાદશાહને જોઈને એને ઝાડુ ઊંચું કરી અને પોતાનું મોં ઢાંકી દીધું. એટલે કે બાદશાહ છે એને જોયા અને એને પોતાનું ઝાડુ એટલે કે જે સાવેણો હતો એનાથી એને એનું મોઢું ઢાંકી દીધું કે સવાર સવારમાં આપણે બાદશાહને આપણું મોઢું દેખાડાય નહીં. પણ બાદશાહના મનમાં થયું કે સવારમાં પહોરમાં આ માણસ મોં જોયું તેથી મારો આખો દહાડો બગડવાનો. હવે બાદશાહને તો એમ થઈ ગયું કે આવા અપશુકન છે, આ નીચી જાતના વ્યક્તિ છે, અત્યારે કોઈ જાત ભાતનો ભેદભાવ રાખતા નથી, પરંતુ પહેલાંના સમયમાં એવું હતું. એટલે કે એને જોઈ અને તો કે પોતાનું મોં ઢાંકી દીધું ને પછી બાદશાહને એમ થયું કે હવે તો મેં આનું મોઢું જોઈ લીધું ને તો મને આખો દિવસ બગડવાનો છે. વહેમનું ઓસણ નથી, વહેમનું કાંઈ દવા નથી, એટલે એનું કાંઈ ઈલાજ છે નહીં. એકવાર જો મનમાં વહેમ કરી ગયો પછી એને કોઈ દૂર કરી શકે નહીં. દાંતણ પાણી કરી બાદશાહ શિરામણ કરવા કોળીઓ હાથમાં લે છે ત્યાં તો સેનાપતિ આવીને સમાચાર આપ્યા, બાદશાહ સલામત આપણા રાજ્ય ઉપર બુંદેલખંડનો રાજા લશ્કર લઈને ચડી આવ્યો છે. એટલે કે
હજી તો દાંતણ પાણી કર્યા અને જ્યારે બાદશાહ સલામત છે એ સિરાવા બેઠા ત્યારે એટલે સવારનો નાસ્તો કરવા બેઠા તો એને કેવા સમાચાર આવ્યા, હજી તો એક કોળિયો હાથમાં લે છે ને ત્યાં એને સમાચાર આવ્યા કે આપણે છે ને બુંદેલખંડનો રાજા જે છે એ લશ્કર લઈને અહીંયા ચડી આવ્યો છે, એટલે કે પોતાની સેના લઈને પહોંચી આવ્યા છે. કોળિયાને ઠેકાણે રહ્યો અને બાદશાહ હાથ ધોઈને ઊભા થઈ ગયા અને બોલ્યા, સેના તૈયાર કરો, હું જાતે જ લડાઈમાં તમારી સાથે આવું છું. આજે સવારમાં જ એક કાળમુખાનું મોઢું જોયું છે એટલે મારો દહાડો બગડવાનો. એટલે એ કહે છે કોળિયો છે એમને પોતાની ઠેકાણે રહી ગયો અને એને શું કીધું કે સેના તૈયાર કરવા માંડો એટલામાં હું જાતે જ તમારી સાથે લડાઈ કરવા આવું છું, કારણ કે આજે સવારે છે મેં એક કાળમુખાનું મોઢું જોયું છે એટલા માટે તમે છે મારો છે આખો દિવસ જ આમનામ બગડવાનો છે. બાદશાહ જાતે જ લશ્કરને લઈને રણ મેદાન તરફ આવે છે એવામાં સમાચાર મળતા બુંદેલખંડનો રાજા અર્ધે રસ્તેથી જ પાછો ફરી ગયો અને પછી છે એને કહેવું જોઈએ તો કે બાદશાહ છે એ પોતે જાતે જ શું કહેવાય લડાઈ કરવા આવે છે, એટલે બુંદેલખંડનો રાજા છે એ શું કહ્યો તો કે બી ગયો અને તે અડધા રસ્તે તે ત્યાંથી પાછો વળી ગયો. બાદશાહ પાછા ફર્યા અને ફરી જમવા બેઠા, એમને ભૂખ તો કોકડીને લાગી હતી પણ એટલા પાટલા પર બેઠા ન બેઠા ત્યાં તો બેગમ હાફડા ફાફડા આવીને કહ્યું, મારા ભાઈને સાપ કરોડ્યો છે, એને સાપ ઉતારનારને ઘેર લઈ જવાનો છે, ચાલો જલ્દી જઈએ. હજી તો અડધે રસ્તેથી બુંદેલખંડનો રાજા પાછો વયો ગયો ત્યાર પછી શું કર્યું તો કે બાદશાહ છે એ પાછા ફરી ઘરે ગયા અને જમવા બેઠા. હજી તો એને ભૂખ કેવી તો કે જોરદારની એને ભૂખ લાગી હતી. હજી તો પાટલા ઉપર બેઠા કે ન બેઠા ત્યાં તો એના જે બેગમ એટલે કે એના જે રાણી છે એ હાફડા ફાફડા થઈને આવ્યા એ કે મારા ભાઈને છે ને સાપ કરડી ગયો હોય તો આપણે સાપ ઉતારનાર છે એના ઘરે જવું પડશે, ચાલો એને જલ્દી લઈ જઈએ. પાટલા ઉપરથી બાદશાહ ઊભા થયા, જઈને જુએ તો તે સાપ સાળો મરી ગયો છે. એની મૈયતને કબ્રસ્તાનમાં દાટવા લઈ ગયા, એ બધું પતાવવા સાંજ પડી ગઈ. એટલે કે પછી હજી તો જે પાટલા ઉપરથી ઉતરીને જોવે છે તો પોતાનો સાળો હતો એટલે કે બેગમનો ભાઈ તે મરી ગયો હતો, એટલે એને મૈયત એને મુસલમાનો એ લોકો કબ્રસ્તાનમાં ત્યાં રાખે દાટવા જાય કબ્રસ્તાનમાં, એટલે કે એની મૈયત કાઢી અને કબ્રસ્તાનમાં એને દાટવા લઈ ગયા. એ બધું પતાવવા સાંજ પડી ગઈ. આ બધી વાતમાં કેટલે તો કે સાંજ પડી ગઈ. વળી પાછા ઘરે આવી બાદશાહને વાળું કરવા બેઠા ત્યાં જેવો કોળિયો ભરવા ગયા તો તેવામાં એક ગરોડી ટપ કરી એના થાળમાં પડી અને જેવા પછી તે ઘરે સાંજે પાછા આવ્યા ને તો પછી હવે કે બહુ ભૂખ લઈ ગઈ તો હવે તો પોતે જમવા બેસે છે. હજી તો જમવા બેસે ને એક કોળિયો મોઢામાં લે છે ને ત્યાં તો એના થાળમાં છે ને ટપ કરતી એક ગરોડી પડે છે. બાદશાહ બરાડી ઉઠ્યા, કેવો કમનસીબ દિવસ છે, આ થાળ ઉપાડી લો અને ઝટ બીજો થાળ લઈ આવો. બાદશાહ છે એ કેવા થઈ ગયા, ગુસ્સે થઈ ગયા, કારણ કે સવારનું તેને ખાવા મળ્યું ન હતું, જેવું ખાવા બેસે ત્યાં એને કંઈક ને કંઈક અપશુકન આવી જતા હતા. એટલે થાળને એમ કીધું કે આ થાળી તમે છે એ ઉપાડી લ્યો, થાળ હતો પડ્યો તો ત્યાં ત્યાંથી એમ કીધું તમે આ થાળી ઉપાડી લ્યો અને ઝટ કરીને બીજો થાળ લઈને આવો. થાળ આવ્યો અને રાજા ઊંચે શ્વાસે જમ્યા. જમતા જમતા એ લીલા પીળા થઈ ગયા. એના મનમાં પેલો વહેમ રમ્યા કરતો હતો. એમણે હુકમ કર્યો, જાઓ પકડી લાવો પેલા અપશુકન્યાળને, આજે સવારનું એનું મોં જોયું છે ત્યારથી કમનસીબી ઊભી થઈ છે. બીજો થાળ આવ્યો ત્યારે બાદશાહ છે જમતા જમતા ઊંચે શ્વાસે જમ્યા અને જમતા જમતા તે લાલ પીળા એટલે કે ગુસ્સે થઈ ગયા. જો લાલ પીળા થઈ જાઓ રૂઢિપ્રયોગમાં પૂછાઈ શકે છે. એમના મનમાં તો પેલો વહેમ રમ્યા કરતો હતો. એમણે એમ બધાય એને એમ જ હતું મનમાં કે મને હે ને ઓલા જે મેં એનું મોઢું જોયું ને ત્યારથી જ મારો આવો દિવસ બગડ્યો છે. એને હુકમ કર્યો કે જાઓ તે પેલા માણસ અપશુકન્યાળ માણસ છે ને તમે પકડીને લાવો, આજ સવારનું એનું મોઢું જોયું ને ત્યારથી કમનસીબી જ ઊભી થઈ છે, એને કેદમાં પૂરી દો અને સવારે ફાંસીએ ચડાવી દેજો. હવે એને શું કરો તો કે કેદમાં એટલે કે જેલમાં પૂરી દો અને સવાર થાય ને એટલે તરત જ એને ફાંસીએ ચડાવી દેજો. સિપાહીઓએ પહેલાં બિચારા નોકરને પકડ્યો રસ્તામાં તેની પાછળ તેની પત્ની છોકરા અને સગાવાલા તથા નાતીલા રોકકળ કરતા ચાલી આવતા હતા, તો કે સિપાહી જઈને ઓલા બિચારાને પકડી લાવ્યા અને ન્યાયને પકડી લાવ્યા ત્યારે એને શું તો કે તેની પાછળ રસ્તામાં પકડીને લઈ જતા હતા ત્યારે એની પાછળ રસ્તામાં એની પત્ની છોકરા સગાવાલા અને નાતીલા એ બધાએ રોતા રોતા રોકકળ કરતા, એ જો રૂઢિપ્રયોગમાં પૂછાઈ શકે તો એ બધા એની પાછળ રોતા રોતા જતા હતા કે કેમ આવી રીતે લઈ જાય છે.
વચમાં બિરબલનું ઘર આવ્યું. રોકોકણનો અવાજ સાંભળી બિરબલ બહાર આવ્યા અને એમણે પૂછપરછ કરી અને બધી હકીકત જણાવી દીધી. તો કે રસ્તામાં શું, તો કે બિરબલનું ઘર આવ્યું. તો બિરબલને છે ને આ બધા રોકકળ કરતા હતા, રોતા હતા, તો એનો અવાજ સંભળાયો અને પોતે બહાર નીકળ્યો. પછી શું કર્યું, તો કે એને બધી પૂછપરછ કરી કે આ બધું કેવી રીતે થયું, એને બધી પોતાની હકીકત જણાવી દીધી. એણે પેલા કમનસીબ માણસને બાજુમાં બોલાવીને કાનમાં ધીમેથી કંઈક કહ્યું. બિરબલની વાત સમજી લઈને ઝાડુવાળો સિપાહીઓ સાથે આગળ ચાલ્યો. એટલે જે પેલા કમનસીબ વાળો જે નોકર હતો એને લઈ જતા હતા ને બાંધીને, તો એને છે ને પેલા બિરબલે બાજુમાં બોલાવીને કાનમાં એને કંઈક ધીમેથી કીધું અને બિરબલની વાત છે એ નોકર સમજી ગયો અને ઝાડુવાળો છે એટલે એ જ નોકર સિપાહીને સાથે આગળ વાંધવા માંડ્યો કે એ પોતે જવા માંડ્યો. બીજી સવારે અને એને ફાંસી દેવા માટે માચડા પર ચડાવવામાં આવ્યો તે વેળાએ તેમની છેલ્લી ઈચ્છા શી છે તે પૂછવામાં આવ્યું. બીજી જ્યારે સવાર થયો બીજે દિવસે ત્યારે એને ફાંસી ચડાવી દેવાનો હતો. એટલા માટે એ સમયે વેળાએ એટલે એ સમયે તેને તેની છેલ્લી ઈચ્છા પૂછવામાં આવી કે શું છે તારી છેલ્લી ઈચ્છા. એલિયા બોલ્યો, એ છે એ બોલ્યો શું, તો કે મારી છેલ્લી ઈચ્છા બાદશાહ સલામતના દર્શન કરવાની છે. તો કે હવે મારી જે છેલ્લી ઈચ્છા છે એ શું છે, તો કે બાદશાહ સલામત છે એના મારે દર્શન કરવા છે. એની છેલ્લી ઈચ્છા પૂરી કરવા અને બાદશાહ પાસે લઈ જવામાં આવ્યો. બિરબલ તે સમયે બાદશાહની પાસે જ ઊભા હતા. એની જે છેલ્લી ઈચ્છા હતી એ પૂરી કરવામાં આવી અને એને બાદશાહ સલામત પાસે લઈ ગયા અને ત્યારે બિરબલ છે એ બાદશાહની બાજુમાં જ ઊભો હતો. બાદશાહે કહ્યું, અલ્યા તારું અપશુકન્યાળ મોં મેં ગઈકાલે સવારથી જોયું એટલે મારો આખો દિવસ બગડ્યો. મારે આખો દહાડો ભૂખ્યા રહેવું પડ્યું એટલે જ તને ફાંસીની સજા કરી છે. તો કે જ્યારથી એ કે બાદશાહ પાસે ગયા ને ત્યારે બાદશાહ તરત જ એમ કીધું કે એલા મેં તારું મોઢું જોયું નહીં, કે ત્યારથી એ કે મને એ કે મારો આખો દિવસ બગડી ગયો, એ કે તારે વાહે મારે આખો દિવસ ભૂખ્યા રહેવું પડ્યું એટલે જ તને તારી ફાંસીની સજા આપવામાં આવે છે. નોકરે કહ્યું, આપે કરેલી સજા માટે તો મારે કશું જ કહેવાનું નથી, પણ ગઈકાલ સવારે જેમ આપે મારું મોઢું જોયું હતું એમ મેં પણ આપનું મોઢું જોયું હતું. એ કે તમે મને કાંઈ આવડિયા સજા કરો છો ને, મને એમાં કાંઈ ખોટ લાગતી નથી, કાંઈ વાંધો નહીં, મને એમાં કાંઈ કહેવું નથી મારે કે તમે મને શું કામ આવી સજા કરો છો, પણ જેમ ગઈકાલે તમે મારું મોઢું જોયું હતું ને એમ મેં તમારું મોઢું પણ જોયું હતું. તેથી મારે તો કેદખાને પડવાનું થયું અને આજે ફાંસીએ ચડવાનું થયું. જો મેં તમારું મોઢું જોયું ને તમે મારું મોઢું જોયું તો તમારો તો આખો દિવસ બગડ્યો બરાબર, અને મારે તો શું થયું, તો કે જેલમાં જવાનું થયું અને ફાંસીએ ચડવાનું થયું. તો આપ જ ન્યાય કરો કે આપણા બંનેમાંથી વધારે અપશુકન્યાળ કોણ. તો કે તમે એવો ન્યાય કરો કે આપણા બેમાંથી વધારે અપશુકન્યાળ કોણ કહેવાય. તમારો તો હાલો આખો દિવસ ભૂખ્યા રહ્યા અને તમારો આખો દિવસ બગડ્યો, પણ મારે તો હું જેલમાં પુરાણો ને અત્યારે ફાંસીએ ચડું છું એટલે કે હું તો મૃત્યુ પામવાનો છું ને. તો તમે એવો મને ન્યાય કરો કે તમે વધુ અપશુકન્યાળ છો કે હું વધુ અપશુકન્યાળ છું. અને જો ન્યાયાધીશ મને ફાંસીની સજા કરશે તો આપને કઈ સજા કરશે, એટલે કે જો ન્યાયાધીશ છે એ મને શું, તો કે ફાંસીની સજા કરશે તો આપને એ કઈ સજા કરશે, કે મને જો ફાંસીની સજા કરે બરાબર તો તમને એ કઈ સજા કરે. આ વાત સાંભળીને બાદશાહ વિચારમાં પડી ગયા. બાજુમાં ઉભેલા બિરબલને મરક મરક હસવા લાગ્યો. એટલે કે આ વાત સાંભળી અને કે ઝાડુવાળાએ એમ કીધું કે તમે વધારે અપશુકન્યાળ છો કે હું વધારે અપશુકન્યાળ છું, એટલે આ વાત સાંભળી અને બિરબલ છે એ કેવા અને અકબર છે એ કેવા, તો કે વિચારમાં પડી ગયા. અને એની બાજુમાં જે બિરબલ ઊભા હતા એ કેવા મરક મરક હસવા લાગવું રૂઢિપ્રયોગમાં પૂછાઈ શકે છે, એટલે કે એ ધીમે ધીમે હસવા લાગ્યા. એ જોઈને બાદશાહ બોલ્યા, બિરબલ આને આ જવાબ શીખવનાર તારા સિવાય બીજો કોઈ ન હોય. પછી એને શું કીધું બાદશાહને, તો કે આ જે ઝાડુવાળો છે એને તારા સિવાય કોઈ બીજા જવાબ એટલે કે આવો પ્રશ્ન કોઈ એને શીખવાડી શકે નહીં, કારણ કે એને આવી કંઈ ખબર પડે નહીં, તે જ આ બધું એમને શીખવાડ્યું છે. એની વાત સાચી છે, સુકન અપશુકનનો ખોટો વહેમ રાખીને એ બિચારાને હું અન્યાય કરી બેસીશ. એટલે કે હા, એની વાત સાચી છે. બિરબલે જે બાદશાહ સલામત છે એને બિરબલને એમ કીધું કે હા એની વાત સાચી છે ઝાડુવાળાની, જો હું સુકન અપશુકનનો મોટો આ ખોટો મેં વહેમ પાડ્યો તો મારા મનમાં, તો એ વહેમના લીધે હું કોક બીજા બિચારાને અન્યાય કરી બેસત એની સાથે એમ.
જે થયું તે સારું થયું, એને છોડી દો અને સર્પા વાપી અને માનભેર ઘરે પહોંચાડી દો. તો કે જે થયું એ હવે સારું થઈ ગયું, એ પણ બચી ગયો માણસ, અને એને સર્પાવ એટલે કે એ થોડીક નાણાં આપી અને એને માનભેર ઘરે પહોંચાડી દો. તો મિત્રો, તમે જોયું ને કે બિરબલે પોતાની યુક્તિથી કેવી રીતે તે ઝાડુવાળાને બચાવી લીધો, અને બાદશાહ સલામતના મનમાંથી સુકન અપસુકનનો ખોટો વહેમ હતો એ શું કર્યો, તો કે દૂર કર્યો. તો તમે આ બધું જોયું કે કેવી રીતે તે પોતાની યુક્તિથી માણસનો જીવ બચાવે છે. આવી તો ઘણી બધી વાર્તાઓ અકબર બિરબલની છે, જે તમે જોતા જશો બહુ મસ્ત મસ્ત બધી વાર્તાઓ આવે છે. તો તમે ક્યારેક ટાઈમ મળે ત્યારે તમે આવી રીતે વાર્તા જોઈ શકો છો, તેમને તમને આમાં રસ લાગશે, કારણ કે અકબર બિરબલની કથાઓ તો ઘણી પ્રચલિત છે. સારું, તો તમને આ કથા કેવી લાગી? સારી લાગી ને? સારું, તો ચાલો આવજો, ફરી મળીશું.